રીતે આમંત્રણ આપે કે ભાઈ નરેશભાઈ આ કેસો બાબતની વાત તો બરોબર છે પણ પાર્ટીમાં જરૂરિયાત છે, બે મુદ્દાને મિક્સ નહીં કરતા. મુદ્દો આજનો સવારનો જે મિટિંગ નો હતો 21-1-2022 ના ખોડલધામનો જે પાટોત્સવ કરવા જઈ રહ્યા છે એ મુદ્દો છે, એની સાથે સાથે રાજકારણની થોડી વાતો મીડિયા મિત્રોએ કરેલી. પણ આ મુદ્દો એકદમ અલગ છે અને મુખ્યમંત્રી શ્રી પાસે ફક્ત એક રજૂઆત છે આજની, એ આંદોલનના મુદ્દા વિશે. લગભગ 140 જેવા કેસો છે અને આ મેં આપને કીધું એમ પેલી સરકારમાં પણ મેં 4 વાર રજૂઆત કરી અને આ સરકારમાં 1 વાર કરેલી, ફરી વાર બીજી વાર આવું છું અને મને ભરોસો છે કે આજની જે મિટિંગ હશે એ સફળદાયક રહેશે. કેટલો સમય ફાળવ્યો છે સીએમએ આજે મુલાકાત માટેનો? એ તો મને ખ્યાલ નથી પણ મને મારો સમય 6:30 નો છે એ મને ખબર છે. 140 કેસો જેના ઉપર થયા છે, એમની સ્થિતિ શું છે, એ કયા વર્ગમાં? બહુ ડિટેલમાં એની જે સ્થિતિ છે એ બહુ ડિટેલમાં હજી અભ્યાસ જે કર્યું છે અમારા દિનેશભાઈ અને ભાઈ અલ્પેશભાઈ બધા પાસે છે, પણ બાકી મારે તો જઈને ભલામણ જ કરવાની છે જલ્દી બને એટલા જલ્દી કેસો પાછળમાં ખેંચાય. કેવા પ્રકારની કલમો એ પણ ડિટેલ, ઘણી બધી કલમો છે એટલે એમાં એકદમ વિસ્તૃત માહિતી આપને આપવા માટે મારી પાસે અત્યારે કાંઈ આધાર નથી, પણ ઘણી બધી કલમો છે ને બધી કલમોમાંથી મુક્ત થાય એવી સરકારને રજૂઆત કરવાની છે. નહીં નહીં, બિલકુલ અમારા તરફથી જ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે ને સરકાર ડેફિનેટલી હકારાત્મક છે કે આ મુદ્દાઓ પૂરા કરશું. જો સરકાર આ મુદ્દો માની લે તો 2022માં કેવા પ્રકારની મદદ થશે, એ પ્રકારનું કેવા પ્રકારની વાતચીત થઈ થઈ હતી તમારે? એવી કાંઈ વાત થઈ નથી, ધીસ ઇઝ એબ્સોલ્યુટલી અનકન્ડિશનલ. એટલે જે પણ મુદ્દો છે એ પહેલાં કેસ પાછા ખેંચવાની વાત છે અને પછી આગળની કાર્યવાહી આગળ થશે. ટાઈમ પિરિયડ આપવામાં આવશે સરકારને? કારણ કે અગાઉ બી સરકારે આજે ડેફિનેટલી માગશું. કેટલા દિવસનો ટાઈમ પિરિયડ આમ તમે માનશો, આજે કેટલો હશે? હું એવું માનું છું કે જે પ્રકારના કેસો છે ને જેટલી ડિટેલિંગમાં કેસો થયા છે એમાં ઓછામાં ઓછા એને 2-3 મહિના આપવા પડે. તો પછી ભરતસિંહ સોલંકીએ કહ્યું છે એ ઓફર જે આપી છે આપને એ ઓફર સ્વીકારવાના છે? મને કોઈ ઓફર કોઈ આપી જ નથી હજી, કોઈ એમને ઓફર નથી આપી. નરેશ પટેલ મુખ્યમંત્રી સાથે બેઠક કરવા માટે પહોંચ્યા છે, બને એટલા જલ્દી ઝડપી આ કેસ પાછા ખેંચાય તેવું નિવેદન નરેશ પટેલનું સામે આવી રહ્યું છે. સીએમ નિવાસસ્થાને પહોંચ્યા છે નરેશ પટેલ અને આજે મુખ્યમંત્રી સાથે તેઓ મુલાકાત કરવાના છે. પાટીદાર આંદોલન સમયે જે કેસ થયા હતા તે કેસ પરત ખેંચવા જોઈએ, 140 જેટલા કેસ છે અને તે મુદ્દે સીએમને રજૂઆત કરવા માટે નરેશ પટેલ પહોંચી ચૂક્યા છે. તેમની સાથે દિનેશ બાંભણિયા સહિતના અનેક અગ્રણીઓ ઉપસ્થિત છે. નરેશ પટેલનું નિવેદન સામે આવી રહ્યું છે, 140 જેટલા કેસ મુદ્દે સીએમને રજૂઆત કરીશું. તો આજની આ જે બેઠક છે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. સીએમ નિવાસસ્થાને પહોંચ્યા છે નરેશ પટેલ અને પાટીદાર આંદોલન સમયે જે કેસ કરવામાં આવ્યા હતા અને સરકારે કહ્યું હતું કે તમામ કેસ પરત ખેંચી લેવામાં આવશે, પરંતુ 140 જેટલા કેસ હજુ પણ પાછા ખેંચાયા નથી, તેને લઈને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે નરેશ પટેલ અને કેટલાક પાટીદાર અગ્રણીઓની સાથે હાલ સીએમ નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે. ખોડલધામના પ્રમુખ નરેશ પટેલનું મહત્વપૂર્ણ નિવેદન પણ સામે આવી રહ્યું છે કે સીએમ સાથે મુલાકાત કરવામાં આવશે, બેઠક સફળ રહેશે તેવો વિશ્વાસ પણ નરેશ પટેલે વ્યક્ત કર્યો છે. બને એટલા ઝડપી કેસ પાછા ખેંચી લેવાય તે જ મુદ્દાને લઈને વાત કરવા માટે તેઓ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા છે. સીએમ નિવાસસ્થાને હાલ નરેશ પટેલ પહોંચી ચૂક્યા છે. ગાંધીનગરથી સીધા દ્રશ્યો પણ આપે વીટીવીના માધ્યમથી ટીવી સ્ક્રીન પર જોયા. 140 જેટલા કેસ મુદ્દે સીએમને રજૂઆત કરીશું તેવું નિવેદન પણ તેઓએ આપ્યું છે અને સાથે જ આ બેઠક સફળ રહેશે તેવું પણ તેઓનું નિવેદન સામે આવી રહ્યું છે. સરકાર સાથેની બેઠક પહેલા જ ખોડલધામના પ્રમુખ નરેશ પટેલનું આ જે નિવેદન છે ખૂબ જ મહત્વપૂર્ણ નિવેદન સામે આવી રહ્યું છે. પાટીદાર આંદોલનના મુદ્દે ચર્ચા કરીશું તેવું નરેશ પટેલે નિવેદન કર્યું છે. બેઠક સફળ રહેશે તેવો વિશ્વાસ પણ નરેશ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. સંવાદદાતા ગૌતમ શિમાળી જોડાયા છે, વિગતો પ્રાપ્ત કરીશું. ગૌતમ, નરેશ પટેલ
पहुंची चुक्या छे सीएम निवास स्थाने। आजनी जे बैठक छे ते खूब ज महत्वपूर्ण मानवामां आवी रही छे। नरेश पटेलना आ अगाउना निवेदनो अने त्यार बाद जे सतत चाली ते चर्चा, तेमां मुख्यमंत्री साथेनी मुलाकात अने अत्यारे मुलाकात पहेला पण तेओए कह्युं छे के पाटीदार आंदोलन अंगे पण मुख्यमंत्री साथे चर्चा करवामां आवशे, केसने लईने पण चर्चा करवामां आवशे। केवी रीतनुं आखुं वातावरण जोई रह्या छो, नरेश पटेल शुं कही रह्या छे आखरे? ચોક્કસથી તોરલ, જે રીતે કહી શકાય કે જે પાટીદાર આંદોલન થયું હતું, આંદોલન વખતે જે કેસો થયા હતા, કેસોને મુદ્દે રજૂઆત છે તે કરવામાં આવશે, તે અંતર્ગત આજે આજે રજૂઆત કરવા માટે થઈ અને જે પાસની ટીમ છે સહિત નરેશ પટેલ છે તે અહીં પહોંચ્યા છે। નરેશ પટેલ સાથે પણ વાત કરીશું, તેમની સાથે પણ વાત કરીશું, તેઓ શું કરે છે। જે રીતે જે દ્રશ્યોમાં તમે ફરી એકવાર જોઈ રહ્યા છો કે તમામ જે નેતાઓ છે તે અહીં આવ્યા છે, ટૂંક સમયમાં તેઓ છે તે રજૂઆત કરશે। કયા કયા મુદ્દાની રજૂઆત હશે, કેવી રીતે રજૂઆત કરવા માટે અહીં આવે છે? તમે જોઈ રહ્યા છો કે નરેશ પટેલ સહિત જે છે તે અહીંયા પહોંચ્યા છે, રજૂઆત છે તે કરવાના છે સરકાર સામે। તેમને અત્યાર સુધીમાં ચાર વખતની જે રજૂઆત છે તે કરી દેવામાં આવી છે। રજૂઆતની વાત કરવામાં આવે તો ફરી એકવાર જે 2022ની જે ચૂંટણી આવી છે, ચૂંટણી પહેલા આ જે મુદ્દો છે તે ઉઠ્યો છે અને ચોથી વખત આ જે રજૂઆત છે તે કરવામાં આવી છે, પરંતુ કેસો જે આંદોલન સમયે થયા હતા તેનું નિરાકરણ નથી આવ્યું ને તે અંગે ફરી એકવાર આ રજૂઆત છે તે કરવામાં આવી રહી છે। દિનેશભાઈ પણ આપણી સાથે છે, દિનેશભાઈ સાથે વાત, દિનેશભાઈ કહેશો કે કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે, કેટલા લોકો સામે કેસ થયા છે, શું નિરાકરણ આવશે? અમે વારંવાર રજૂઆત ઘણી બધી વાર કરી છે અને સરકારે અમને આશ્વાસન આપ્યું હતું અને અમુક કેસો પાછા પણ ખેંચ્યા છે। આજે મુખ્ય રજૂઆત એ છે કે જે કમિટમેન્ટ થયું છે તે કમિટમેન્ટ સમય મર્યાદામાં પૂરું થાય અને તાત્કાલિક 146ની યાદી અમારી પાસે હયાત છે અને બાકીની યાદી અમે મેળવી રહ્યા છીએ। જે કેસો રહી ગયા છે એમાં દરેક સમાજના લોકોની ઉપર આમાં એફઆઈઆર થયેલી છે, કારણ કે અમુક લોકો રસ્તા ઉપર નીકળ્યા હોય એની પર પણ નામ દાખલ કરવામાં આવ્યા છે, તો તમામ સમાજના લોકો પરથી આ ફરિયાદ પાછી ખેંચવામાં આવે એવી અમારી રજૂઆત છે। કેટલા લોકો સામે અત્યાર સુધીમાં કેસ છે, મહત્વના મોટા કેસ? આ લગભગ અત્યારે 60,000 લોકો ઉપર ફરિયાદ દાખલ હજી થયેલી છે, કારણ કે અમુક ટોળાઓના નામ લખેલા છે, અમુક જગ્યાએ 2,000-5,000 ટોળાઓ લખ્યા છે અને કેસ ખોલવામાં નથી આવ્યા। તો ચોથી વખત રજૂઆત છે, તમને લાગે છે આ વખતે નિરાકરણ આવશે? નિરાકરણ લાવવું પડશે અને સમય મર્યાદામાં લાવવું પડશે। કેટલી સમય મર્યાદા રાખશો? એ આ વાતચીત કર્યા પછી અમે સમય મર્યાદા આપીશું, એ લોકોના શું ટેકનિકલ ઇસ્યુ છે શું છે એને સાંભળીને પછી અમે નક્કી કરીશું। ચોક્કસથી, તો અનેક પ્રકારની જે બાબતો છે તેને જઈ અને જે રજૂઆત છે તે કરવામાં આવશે। આપણી સાથે નરેશ પટેલ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું, તેઓ પણ અનેક મુદ્દાની જે વાત છે તે કરી રહ્યા છે। જોકે ચાર વખત જે રજૂઆત છે તે કરવામાં આવી છે, શું કહેશો? કેટલી વખત રજૂઆત છે, કેટલી વખત રજૂઆત બાદ શું નિરાકરણ આવશે એવું લાગે છે? આજે મને વિશ્વાસ છે કે આજે નિરાકરણ આવશે અને સ્પષ્ટપણે એ લોકોએ પણ વિશ્વાસ આપેલો છે કે જલ્દીથી આ કેસો પાછા ખેંચશો। રાજકારણની આપની વાત છે, સામે આવી રહી છે, શું લાગી રહ્યું છે, જોડાશો કે કેમ? બિલકુલ, અત્યારે કોઈ રાજકારણની વાત થવાની નથી આજના મુદ્દે અને એ જે સમય હશે તેની વાત કરશું। ચૂંટણી આવે છે ત્યારે જ આ મુદ્દો ઉઠે છે અને ચોથી વખત તમે રજૂઆત કરવા જઈ રહ્યા છો, લાગે છે કે આ વખત શ્યોર થઈ જશે મુલાકાતમાં? બિલકુલ લાગે છે, મને શ્યોર થઈ જશે। કયા કયા બેઝ ઉપર તમને લાગી રહ્યું છે કે જે અનેક કેસો છે? હું આપને કહું કે બે વાર મેં જે આ નવી સરકારમાં રજૂઆત કરી, સીઆર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રીશ્રીને, બંનેનો હકારાત્મક મિજાજ હતો અને જલ્દીથી પતાવવાનું એને પણ અત્યારે યોગ્યતા લાગે છે। તો હકારાત્મક જે વલણ છે તે જોવા મળી રહ્યું છે અને તેના કારણે જલ્દીથી નિર્ણય આવે તે પ્રકારની વાત છે તે પણ કરી રહ્યા છે જે ગૌતમ। ખાસ કરીને જે રીતે નરેશ પટેલે પણ પોતાની વાતચીતમાં જણાવ્યું છે, દિનેશ બાંભણિયા પણ જણાવી રહ્યા છે, ચાર વખત સરકાર સાથે આ જ સંદર્ભે વાતચીત થઈ ચૂકી છે, ફરી એક વખત હવે બેઠકોનો દોર શરૂ થતો હોય તેવું લાગી રહ્યું છે। અત્યારે જે મહત્વપૂર્ણ બેઠક છે તેનો શું નિષ્કર્ષ આવશે તે તો આવનારા સમયમાં સ્પષ્ટ થશે, પરંતુ ખાસ કરીને કેસ પરત પાછા ખેંચવાની વાત છે, એ સિવાયની કોઈ માંગ લઈને સીએમ પાસે તે લોકો જઈ રહ્યા છે। સાથે એ પણ જાણવા માંગીશું કે નરેશ પટેલની સાથે સાથે અન્ય કયા પાટીદાર અગ્રણીઓ ઉપસ્થિત છે। હેલો, તો સંવાદદાતા સાથેનો સંપર્ક કપાઈ રહ્યો છે, પરંતુ ફરી એક વખત આપને જણાવીશું કે સીએમ નિવાસ સ્થાને નરેશ પટેલ પહોંચી ચૂક્યા છે, બને એટલા ઝડપી કેસ પરત ખેંચાય પાછા ખેંચાય તેને લઈને રજૂઆત કરવામાં આવશે। 140 જેટલા કેસ મુદ્દે સીએમને રજૂઆત કરવાના છે। રાજકારણને લઈને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેઓએ કહ્યું કે મને કોઈએ રાજકારણને લઈને કોઈ જ ઓફર કરી નથી અને આજની જે બેઠક છે તે માત્ર ને માત્ર આ જે કેસ પાછા ખેંચી લેવાય તેને લઈને જ કરવામાં આવશે। તો સીએમ નિવાસ સ્થાને નરેશ પટેલ પાટીદાર અગ્રણીઓ સાથે પહોંચી ચૂક્યા છે, નરેશ પટેલનું નિવેદન પણ સામે આવી રહ્યું છે। તેઓએ આશાવાદ સ્પષ્ટ કર્યો છે કે આ જે બેઠક છે તે સફળ રહી શકે છે। ફરી એક વખત જોડાય છે સંવાદદાતા ગૌતમ પાસે। ગૌતમ, કયા કયા પાટીદાર અગ્રણીઓ નરેશ પટેલની સાથે ઉપસ્થિત છે અને સાથે સાથે એ પણ જાણવા માંગીશું કે માત્ર જે પાટીદારો પર કેસ થયા તે પાછા ખેંચવાની જ માંગ છે કે અન્ય કોઈ બાબતોને લઈને પણ રજૂઆત સીએમને આજે કરવા જઈ રહ્યા છે નરેશ પટેલ અને તેમના સાથી અગ્રણીઓ?
चौक्स कही सकते कि तोरल जी रीते पाटीदार समय जे आंदोलन थू तू आंदोलन समय जे मुख्य मांग है उठी थी ने लईने जे रजूआत है करवा जा रहा है एट्ले केसों थे रजूआत करवा रहा है नरेश पटेल है साथ जे पास की जे टीम है रजूआत करवा रहा है तब जो रहा दृश्य में अपनी साथ गीता पटेल है साथ बात करी कया कया मुद्दाओं ने लई आज रजूआत कर ते जा रहा मुख्य लोग कया कया है केव रीते रजूआत करशो अमारी धार्मिक संस्थाओं अमे अने पासना कन्विनर अमारा अल्पेश भाई कथरिया दिनेश भाई हूँ अमे मुख्य लोग मंत्रणा करवा जई रह्या छीए पण घणा टाइम थी आ मंत्रणाओ चाली रही है पण हूँ एवं कहू छू कि आनो सुखद ने सारो अंत आवो जोईए मुख्य मांगणीओ बे छे कि पाटीदार अनामत आंदोलन में जे खोटा केसो करवामां आव्या छे अने आ जाहेरात 2017 में 17 पहला 16 में जाहेरात डेप्यूटी सीएमए करी थी अने ज केसों पाछा खेंचवाना छे अने एना सिवाय जे पाटीदार समाज ने युवानो शहीदो थया छे एमना सरकारी अथवा अर्ध सरकारी आ नौकरी आपो आ बे ज मुद्दा साथे अमे जवाना छे चार वखत रजूआत करी छे लागे छे के आ वखते सुखद अंत आवे हवे तो अमने शरम आवे छे पण आशा राखीए छीए के सुखद अंत आवे केवी आशा रहे आशा एटले कारण के वारंवार मीटिंगो करी छे रजूआतो करी छे એટલે આ વખતે મીટિંગ પછી જાહેરાત થાય તો કંઈક આંકડા સાથે અને કહેવાય કે વિશ્વાસ સાથે જાહેરાત થાય અને એનું પરિણામ બે જ દિવસની અંદર આવે તો જ આપણે આનું કહી શકાય કે ખરેખર સરકાર એ દિશામાં કામ કરી રહી છે તો ખરેખર એ દિશામાં સરકાર કામ કરી રહી છે તે પ્રકારની વાત છે અલ્પેશભાઈ વારંવાર રજૂઆત કરવા જઈ રહ્યા છો વધુ એકવાર આ રજૂઆત છે કેટલી આશા તમે રાખી રહ્યા છો કારણ કે ચાર વખત રજૂઆત કરી છે કોઈ ઉકેલ નથી આવ્યો 2022 ની જે ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી એકવાર તમે જઈ રહ્યા છો આ શું વલણ દર્શાવી રહ્યું છે ગુજરાત પ્રદેશમાં અત્યાર સુધીમાં બે સીએમ હતા એમાં અમારી રજૂઆત હતી ને એમણે જાહેરાત પણ કરી હતી ફરીથી ગુજરાતમાં નવા મંત્રીમંડળ સાથે નવી સરકાર આવી છે તો અમને નવી આશા જાગી છે અને અમે એક આશાવાદ પણ પ્રગટ કરીએ છીએ કે આ બંને મુદ્દાઓનો તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે કેસો પરત ખેંચવામાં આવે તમામ અને એની સાથોસાથ જે કોઈ પણ યુવાનોને જે શહીદ થયા છે એમના પરિવારમાં નોકરી આપવામાં આવે તો બંને બાબતથી અમને ખૂબ આશા છે અગાઉ આ મુદ્દે રજૂઆત થઈ છે કે તમે આ મુદ્દે રજૂઆત કરવા માટે સીએમ સાથે આવો કે તમે એમને રજૂઆત કરવા જઈ રહ્યા છો અનેક વખત રજૂઆતો પણ થઈ છે એમના સત્તામાં બેઠેલા તમામ મંત્રીઓ હોય છે એમને જે ટીમ હોય છે એમને પણ રજૂઆત થઈ છે પ્રદેશ અધ્યક્ષને પણ રજૂઆત થઈ છે તો આ બાબતની મુદ્દાઓ છેલ્લા દોઢથી બે મહિના દરમિયાન આ દરેક મુદ્દાઓની ચર્ચા વિગતવાર એમની સાથે કરી છે અને એ અનુસંધાને જ અમે અગાઉ એમને લેટર પણ લખ્યો હતો અને આજે સમય ફાળવો છે અને સમય દરમિયાન મીટિંગ મળશે અને મીટિંગમાં જે કોઈ પણ ચર્ચા નિરાકરણ લાવે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે સુખદ અંત ના આવે તો આગામી કોઈ કાર્યક્રમો આપશો કે એવું કંઈક આગામી કોઈ રણનીતિ ઘડાઈ રહી છે મીટિંગના સંપૂર્ણપણે પૂર્ણ થયા બાદ મીટિંગમાં કઈ બાબતની ચર્ચા રહી છે અને એના તરફથી શું વાતચીત થાય છે ત્યારબાદ અમે આગામી નિર્ણય લેશું તો અત્યારે હાલ તો રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે રજૂઆતમાં તેઓ છથી વખત આજે રજૂઆત છે તે કરશે અને ત્યારબાદ તેઓ આગામી રણનીતિ છે તે પણ નક્કી કરશે તે પ્રકારની વાત છે તે કરી રહ્યા છે જી ગૌતમ આભાર અત્યારે અમારી સાથે જોડાવવા છે અને તમામ માહિતી અમારા સુધી પહોંચાડવા માટે તો નરેશ પટેલ પાટીદાર અગ્રણીઓ સાથે સીએમ નિવાસ સ્થાને પહોંચી ચૂક્યા છે ગાંધીનગર પહોંચ્યા નરેશ પટેલ